હું આવ્યો છું અત્યારે વાવ ગેમ ઝોનમાં. આ જગ્યાએ છે ને સ્પેશિયાલિટીમાં તમને કહું ને તો એમની ગેમ્સ છે, બધી રાઇડ્સ છે, અને નાના બાળકથી લઈને એમના પેરેન્ટ્સ, એમના દાદા દાદી બધા લોકો અહીંયા એન્જોય કરી શકે ને એ રીતનું આખો અહીંયા માહોલ તૈયાર કરેલો છે. આપણે અહીંયા જોડે જોડે ફૂડ ઝોન બી રાખેલું છે. ગેમ્સ એન્ડ બાઇટ્સ નામ એવી રીતે જ રાખેલું છે કે તમે ગેમ્સની સાથે ફૂડ બી એન્જોય કરી શકો. આ આપણે ક્રેઝી ટોયસ છે. નાનાથી લઈને મોટા લોકોને પણ છે ને આનો સૌથી વધારે ક્રેઝ છે, કારણ કે જે રીતે અંદરથી ટોયસ નીકળે છે અને એની જે હેપીનેસ હોય છે ને, જે તમે જોવો છો જ્યારે બાળકોના ફેસ ઉપર, એનાથી વધારે મોટા લોકોના ફેસ ઉપર વધારે જોવા મળે. આપણી પાસે આ રેઇનબો કાસલ, આ એવી ગેમ છે જે આ પણ રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ ઇન્ટ્રોડ્યુસ થયું છે. જ્યાં બાળકોનું સૌથી બેસ્ટ પ્લે એરિયા જે કહો ને એ આપણો આ એરિયા છે, સોફ્ટ પ્લે એરિયા. સ્ટ્રાઇકિંગ કાર રાજકોટ ઇન્ડોર ગેમમાં ક્યાંય આપણે જોવા નથી મળતું. સ્ટ્રાઇકિંગ કાર આપણે ફર્સ્ટ ટાઈમ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છીએ. સ્ટ્રાઇકિંગ કાર ઓકે, વીઆર કરીને ગેમ રમી હતી ફર્સ્ટ ટાઈમ. મેં મારો અનુભવ એવો રહ્યો, તો તમે જોશો તો તમને હસવું આવશે. અફોર્ડેબલ પ્રાઇસમાં એ ફૂડ્સ બધું રાખેલું છે. શેક્સ છે, પીઝા છે, મેગી છે, અનલિમિટેડ પાણીપુરી છે. 49 રૂપીસથી ચાલુ થાય છે, અનલિમિટેડ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટ સિટીમાં. એક્ઝેક્ટ લોકેશનની વાત કરું તો રાજકોટનો આ ઢેબર રોડ કહેવાય, અને નવા બસ સ્ટેન્ડ આગળ હું અત્યારે ઊભો છું. આ બસ સ્ટેન્ડનો જે ગેટ છે, જો પાછળથી બસ નીકળે છે, અને હું આવ્યો છું અત્યારે વાવ ગેમ ઝોનમાં. આ જગ્યાએ છે ને સ્પેશિયાલિટીમાં તમને કહું ને તો એમની ગેમ્સ છે, બધી રાઇડ્સ છે, અને નાના બાળકથી લઈને એમના પેરેન્ટ્સ, એમના દાદા દાદી બધા લોકો અહીંયા એન્જોય કરી શકે ને એ રીતનું આખો અહીંયા માહોલ તૈયાર કરેલો છે. અને ફૂડની વાત કરું તો લોઅર મિડલ ક્લાસને બી પોસાય ને છોકરાઓને ભાવે, અફોર્ડેબલ પ્રાઇસમાં અહીંયા ફૂડ્સ બધું રાખેલું છે. શેક્સ છે, પીઝા છે, મેગી છે, અનલિમિટેડ પાણીપુરી છે. 49 રૂપીસથી ચાલુ થાય છે, અનલિમિટેડ. અને ગેમ્સ અહીંયા જે કંઈ બી અહીંયા રાખેલી છે ને એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં છે. 4th ફ્લોર ઉપર આવેલી છે આ જગ્યા. હજી નવી જ છે, 1.5 મહિનો જેવું થયું છે, પણ ફૂલ રશ હોય છે. વીકેન્ડમાં ખાસ કરીને બહુ જાજુ વેઇટિંગ હોય છે. બહુ સારી જગ્યા છે. અને મેં એક વીઆર કરીને ગેમ રમી હતી ફર્સ્ટ ટાઈમ. મેં મારો અનુભવ એવો રહ્યો, તો તમે જોશો તો તમને હસવું આવશે. એ 360 વ્યૂ હોય છે એમાં, એટલે તમને ખ્યાલ ન આવે કે તમે શું કરી રહ્યા છો બહાર. પણ બહુ મજા આવી હતી. અને હવે આપણે ઉપર જઈશું અને 4th ફ્લોર ઉપર જે લોકો અહીંયા સંભાળે છે એ આપણને આખી ટૂર કરાવશે. અને વધુ જાણકારી માટે નંબર, એડ્રેસ અત્યારે ડિસ્ક્રિપ્શનમાં અને ડિસ્પ્લે ઉપર લખાઈને આવે છે. ચાલો શરૂ કરીએ. આ ઢેબર રોડ ઉપરથી તમે આવશો ને, એન્ટ્રી કરશો ને, એટલે છેલ્લો ગેટ આવે ને ત્યાં લિફ્ટ નંબર 5 લખેલા છે. લિફ્ટ નંબર 5થી ડાયરેક્ટ તમે ત્યાં વાવ ગેમ ઝોને ઉતરશો. હજી એક માહિતી પાછળ છે ને, આ એક એવો ઇલાકો છે કે ટ્રાફિકવાળો, ટૂંકમાં એકદમ રશ અને ટ્રાફિક અહીંયા રહેતો હોય છે. નીચે છે ને આ નવું બસ સ્ટેન્ડ જે બન્યું છે ને, ત્યાં બહુ વિશાળ છે ને પાર્કિંગ હોય છે આ લોકોનું. એટલે જે લોકોને 4 વ્હીલ લઈને આવવું હોય ને તો એના માટે બી નીચે પે એન્ડ પાર્કિંગ છે, અને એ આપણને પોસાય એવી પ્રાઇસમાં છે. અને 2 વ્હીલ તો છે જ, પણ ટૂંકમાં નીચે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે. ચાલો. કેમ છો બેન, મજામાં? હા, એકદમ. હવે બેન, આપણી પ્રીમાઇસીસ તો બહુ મોટી છે, અને ગેમ્સ નંબર ઓફ કેટલી હશે? મિનિમમ 40+ ગેમ્સ છે આપણી પાસે. ઓકે, ગેમ ઝોનમાં. તો આઈ થિંક બધી તો ડિટેલિંગમાં નહીં બતાવી શકીએ, પણ ઉપરથી આપણે થોડીક માહિતી આપી દઈએ કે કેટલી કઈ ગેમ્સ છે. ઓકે, ચોક્કસ. તમારું નામ બેન જણાવી દો. પ્રિયંકા સ્ટેનલી જેમ્સ. ઓકે, અને કેટલો સમય થયો આપણે અહીંયા 1.5 મહિનો કમ્પ્લીટ થયો છે. રિસ્પોન્સ કેવો છે? રિસ્પોન્સ બહુ સારો છે. સ્પેશિયલી વીકેન્ડ્સમાં વધારે પબ્લિક આવે છે. આમ તો જનરલી ચાલુ જ હોય છે વીક દરમિયાન, પણ સ્પેશિયલી જ્યારે વીકેન્ડ આવે છે, વેનસડે, સેટરડે, સન્ડે, ત્યારે વધારે રિસ્પોન્સ હોય છે. બાળકો માટે પબ્લિક આવે છે. ઓકે. આપણે અહીંયા જોડે જોડે ફૂડ ઝોન બી રાખેલું છે. ગેમ્સ એન્ડ બાઇટ્સ નામ એવી રીતે જ રાખેલું છે કે તમે ગેમ્સની સાથે ફૂડ બી એન્જોય કરી શકો. અને ફૂડની પ્રાઇસ આપણે એકદમ રિઝનેબલ રાખેલી છે, જેથી કરીને શું, જો કોઈ નાના માણસો આવે છે ને તો અહીંયા આવ્યા પછી એ પાછા રિટર્ન એમને ન જઈ શકે. એમના પ્રાઇઝમાં એ અફોર્ડ કરી શકતા હોય ને એ પ્રમાણે ફૂડ બી લઈ શકે અને ગેમ્સ બી રમી શકે, અને પોતાના બાળકોને શું, એ થોડા ખુશ ને હેપી કરીને જઈ શકે. એટલા માટે ખૂબ સારો વિચાર છે. હવે બેન, આપણે અહીંથી શરૂઆત કરીએ. ઓકે. આ શું છે? મિરર. આ આપણે છે ને ઇમેજીસ છે. તમે એમાં પોતાનું પિક્ચર જોઈને વ્યૂ કરી શકો છો. અલગ અલગ ડિફરન્ટ સ્ટાઇલમાં તમને જોવા મળશે. તમે પોતે તમે જો, તમે નીચે બી જોઈ રહ્યા છો પોતાના શૂઝ, અને તમને ઉપર પણ દેખાશે. ઘણા વર્ષો પહેલા મેં આ જોયા હતા. આમનો તો બહુ રિસ્પોન્સ આવે છે. નાના હોય કે મોટા, બધા એન્જોય કરે છે આ વસ્તુ. તો
અને પછી આ કઈ ગેમ છે? આ આપણે ક્રેઝી ટોયસ છે. નાનાથી લઈને મોટા લોકોને પણ છે ને આનો સૌથી વધારે ક્રેઝ છે, કારણ કે જે રીતે અંદરથી ટોયસ નીકળે છે અને એની જે હેપીનેસ હોય છે ને, જે તમે જોવો છો જ્યારે બાળકોના ફેસ ઉપર, એનાથી વધારે મોટા લોકોના ફેસ ઉપર વધારે જોવા મળે. યસ યસ યસ. આ ઈ છે, સેમ એજ છે, સેમ એજ પેટર્ન છે. ઓકે. અને પછી આ હવે આપણી પાસે આ બાઝ વ્હીલ છે. બાઝ વ્હીલમાં તમે જેવી રીતે કાર્ડ અહીંયા સ્વાઇપ કરશો એટલે સ્ટાર્ટ થઈ જશે, અને આ રોલર છે. રોલરને જેવું નીચે તમે કરશો એટલે આ આખું જે છે એ ફરવા માંડશે, અને એમાં અલગ અલગ ટિકિટ્સની પ્રાઇઝ આપેલી છે. જ્યાં એ સ્ટોપ થાય છે અને એમાં જેટલી ટિકિટ મળે છે એના સ્કોર તમારા જે કાર્ડ આપણે વાવ ગેમ ઝોનનું આપીએ છીએ એની અંદર એડ થતા જશે. હવે આ આપણે એક મેક એપલ કરીને રાઈડ છે. જેવું આપણે કાર્ડ સ્વાઇપ કરીએ છીએ, કોઈ પણ ગેમ્સ છે ને એ એક કાર્ડથી ઓપરેટ થાય છે. જેવું આપણે અહીંયા કાર્ડ સ્વાઇપ કરશું એટલે અંદરના જે ટોયસ છે એ એક સાથે સડનલી ઉપર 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 આવવા મળશે. બાળકે હેમર લઈ ટેપ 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 કરવાનું છે, એક પછી એક આવશે, એમાં ધીરે ધીરે સ્પીડ વધશે, એટલે બાળકે બી સ્પીડની સાથે ટેપ કરવાનું છે. ઓકે. હવે આ રનિંગ છે. જનરલી બાળકોને છે ને દોડવા માટે બહુ વધારે, કોઈ પણ ગેમ્સ હોય ને તો લોકોને દોડવાનું જો મળી જાય ને તો એ બેટર હોય છે. આમાં બી એ જ સિસ્ટમ છે. તમે જેવું અહીંયા વાઈફાઈ કાર્ડમાં સ્ટાર્ટ કરશો, સામે પિક્ચર આવી જશે, સામે કાર્ટૂન રનિંગ કરતું હશે અને જોડે જોડે સામે બાળક પણ રનિંગ કરતું હશે. નેક્સ્ટ આપણી પાસે છે કનેક્શન પીકે, મતલબ કે આ એક કાર રેસિંગ ગેમ છે. બે વ્યક્તિ સાથે બેસીને કારમાં પાર્ટિસિપેટ કરી શકે છે કે ભાઈ કોણ વ્યવસ્થિત કાર ચલાવીને આગળ જાય છે, અને આ એક પ્રકારની રેસ જ છે કે કોણ સ્કોર વધારે કરે છે અને કોણ સારી રીતે કાર ડ્રાઈવ કરી શકે છે. પછી આગળ જઈએ તો સેમ પ્રોસિજર એ જ વસ્તુ બાઇક રેસમાં છે. આ તમે જોયું હશે, મોટા ભાગના લોકો આ ગેમ માટે સૌથી વધારે ક્રેઝ બાઇકનો હોય છે. પછી આ આપણી પાસે એક એર હોકી છે. આ મોટા એડલ્ટ માટે એર હોકી છે. સામે બે વ્યક્તિ કોમ્પિટિશન કરશે કે કોને સૌથી વધારે સ્કોર થાય છે. સેમ એ જ વસ્તુ આપણી પાસે ગ્રીડી લિટલ મોન્સ્ટર છે. જ્યારે પણ આ સ્ટાર્ટ થઈ જશે ત્યારે ઉપરથી બોલ ઓટોમેટિકલી નીચે અહીંયા આવવા મળશે. બાળકે અહીંથી બોલ લઈને સ્કોર કરવાનો છે. નેક્સ્ટ આપણી પાસે છે ક્રેઝી વોટર, અને આમાં જેવી ગેમ સ્ટાર્ટ થશે એટલે અહીંથી પાણીનો ફ્લો ચાલુ થઈ જશે. સામે સ્ક્રીન ચાલુ હશે, ત્યાંથી તમારે ગેમ સિલેક્ટ કરવાની. પાણીના થ્રો વડે જ ગેમ સિલેક્ટ થશે. જેવી ગેમ સિલેક્ટ થશે એટલે ફર્સ્ટ પ્લેયર ને સેકન્ડ પ્લેયર જોડે જોડે રમતા જશે, અને એમાં બી સ્કોરેબલ છે કે કોણ સૌથી વધારે સ્કોર કરે છે. આ બાજુવાળું બેસે છે કે સેકન્ડ પાર્ટનર. ઓકે. નેક્સ્ટ આપણી પાસે છે મોન્સ્ટર પાર્ક. આ નાનાથી લઈને મોટા સુધી બધાને આ ગેમનો સૌથી વધારે ક્રેઝ છે. કારણ કે જ્યારે આ ગેમ સ્ટાર્ટ થાય છે, આપણે સામે 5 કાર્ટૂન કેરેક્ટર રાખેલા છે. એ ધીરે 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 નીચે આવે છે, અને આપણે અહીંયાથી આવી રીતે આપણી ગન ચલાવવાની છે, અને ત્યાંથી ગોળી છૂટશે અને આપણે કાર્ટૂન કેરેક્ટરને રોકવાના છે કે જે આ અંડરલાઇન છે ને રેડ નીચે, ત્યાં સુધી પહોંચવાનો છે. જો એ પહોંચી જાય છે તો તમારી ગેમ ઓવર થઈ જાય છે. અને સૌથી વધારે ક્રેઝ આમાં યંગસ્ટરનો છે, બાળકોની સાથે સાથે. હવે આપણે મોન્સ્ટર પાર્ક જોયું, ત્યાંથી આગળ આવતા બાસ્કેટબોલ છે એડલ્ટ્સ માટે, સાથે સાથે નાના બાળકો માટે બી જોડે રાખ્યું છે કે એ લોકો કોમ્પિટિશન કરી શકે. ફર્સ્ટ આપણે રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે ફની કાર્નિવલ. આમાં જ્યારે ચાલુ થાય છે ત્યારે અહીંયા બોલ આવશે, તમારે બોલથી ખાલી થ્રો કરવાનું છે, એટલે જે કાર્ટૂન કેરેક્ટર છે એ પડી જશે અને તમારો સ્કોર ઉપર વધતો જશે. આ આપણી પાસે હની બીઝ આપેલી છે. એ એક સર્કસની જેમ ગોળ ગોળ ફર્યા રાખશે, જેથી કરીને બાળકને મજા આવે. પછી એક આપણી પાસે આ રેઇનબો કાસલ. આ એવી ગેમ છે જે આ પણ રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ ઇન્ટ્રોડ્યુસ થયું છે. આમાં બાળક એમના મમ્મી પપ્પા સાથે અંદર જઈને ગેમ રમી શકે છે, કારણ કે આ એક ફેમિલી માટે બનાવેલી છે. આ ફર્સ્ટ ટાઈમ ઇન રાજકોટ. આ ફર્સ્ટ ટાઈમ આપણે રાજકોટમાં ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. આ યંગસ્ટર માટે છે. બોક્સિંગ પંચ છે કે તમે પંચ કરો અને કેટલું સ્કોર થાય છે, હાઈ સ્કોર. ત્યાંથી આગળ આપણે આ સોફ્ટ પ્લે એરિયા છે, જ્યાં બાળકોનું સૌથી બેસ્ટ પ્લે એરિયા જે કહો ને એ આપણો આ એરિયા છે, સોફ્ટ પ્લે એરિયા. જ્યાં સુધી તેમની ઈચ્છા થાય ત્યાં સુધી ત્યાં રમી શકે છે. નેક્સ્ટ આપણી પાસે છે રાઇડિંગ કાર છે. આમાં પણ બાળક બેસીને એક રેસ કરી શકે છે. ત્યાંથી આગળ આવીએ તો આપણી પાસે આ હોર્સ છે, હોર્સ રાઇડિંગ. જે બાળકોને હોર્સ રાઇડિંગનો શોખ હોય તો એ આમાં બેસીને હોર્સ રાઇડિંગ કરી શકે છે. એ ઉપરાંત આપણે સ્ટ્રાઇકિંગ કાર, રાજકોટ ઇન્ડોર ગેમમાં ક્યાંય આપણે જોવા નથી મળતું સ્ટ્રાઇકિંગ કાર. આપણે ફર્સ્ટ ટાઈમ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છીએ સ્ટ્રાઇકિંગ કાર. ઇન્ડોરમાં ક્યાંય નથી. ત્યાંથી આગળ જે આપણે આગળ જોઈ ગયા એર હોકી, એ એડલ્ટ માટે હતી. આ બાળકો માટે એર હોકી છે. તમે આગળ આવતા જશો તો આ બી એક નાના 1 વર્ષ 2 વર્ષના બાળક માટે એક રાઇડિંગ છે. સેમ એજ, આને અમે સર્ક્યુલેટિંગ બાઉલ કહીએ છીએ. બાળક બેસે છે અને એક ગોળ રાઉન્ડ ફરે છે, જેનાથી બાળકને પણ મજા આવે છે. સાથે આ એક કોમ્પિટિશન ગેમ છે નોટી બીન્સ.
સામે 2 પાર્ટનર ઊભા હશે. જ્યારે લાઇટ સ્ટાર્ટ થશે ત્યારે આમાં સ્કોર સૌથી વધારે કોણ કરે છે એ જોવાનું છે. જે કલરની લાઇટ થાય એ તમારે ટેપ કરવાની છે. ત્યાંથી આગળ આવો તો આપણી પાસે છે સબવે પાર્કર, જે આપણે મોબાઈલમાં પણ રમીએ છીએ. અત્યારના યંગસ્ટરમાં પૂલ ટેબલનો બહુ વધારે ક્રેઝ છે. યંગસ્ટર માટે સ્પેશિયલી પૂલ ટેબલ રાખેલું છે. આપણી પાસે નાની મોટી કિડી રાઇડ છે જે નાના બાળકો કરી શકે છે. એક આપણે આ ગેમ પણ ફર્સ્ટ ટાઈમ અહીંયા ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ. આપણી પાસે VR છે. અત્યારના બાળકોમાં VRનો ક્રેઝ પણ વધારે છે. લાસ્ટમાં આપણે મસાજ ચેર રાખી છે. ખાલી બાળકો જ અહીંયા આવીને એન્જોય કરે ને એવું નથી. બાળકોના જો દાદા દાદી આવે છે, એમના મમ્મી પપ્પા આવે છે, તો એમની માટે પણ આપણે મસાજ ચેરની વ્યવસ્થા રાખી છે કે બાળકો જ્યારે સોફ્ટ પ્લે એરિયામાં રમે છે ને તો તેમના દાદા દાદી છે કે મમ્મી પપ્પા છે તે અહીંયા આવીને રિલેક્સ થઈ શકે છે. અને લાસ્ટમાં એક આપણે આ ટેન્ટ્રમ્સ વુડન ટોયઝની બ્રાન્ડ છે, જેમાં અમે બાળકો માટે વુડન ટોયઝ પ્રિપેર કરીએ છીએ, બનાવડાવીએ છીએ. ફેક્ટરી છે અમારા લોકોને. હા, એટલે અને આ બધા જે ટોયઝ છે ને એ ભણવાની સાથે સાથે રમત કરતાં બાળકો થોડું નોલેજ લઈ શકે. સાથે સાથે એ એક નોન ટોક્સિક અને BIS સર્ટિફાઈડ છે. તો જો તમે પરચેસ કરવા માગો તો તમે અમારી સાઇટ ઉપર જઈ શકો છો. tantrumsworld.com પર જઈ અને તમે કોઈ પણ ટોયસ પરચેસ કરી શકો છો. ગુડ. હવે એક ફૂડ ઝોન બાકી છે કઈ વારનું, એ એક મારું ધ્યાન છે ત્યાં. એટલે હવે આપણે પહેલાં ટેસ્ટ કરીએ શું શું મળે છે અને તમને આગળ બતાવીએ. આપણે અત્યારે ટેસ્ટિંગ માટે અહીંયા જે ફૂડ લીધું છે ને એમાં આ પિઝા છે ને એ બાર્બેક્યુ પિઝા છે અને 129 એની ખાલી કિંમત છે. આ કિટકેટ શેક છે, આ 79 આની કિંમત છે. પછી વફલ છે ને એ વિથ આઈસ્ક્રીમ આપે છે અને અલગથી આવી રીતના સર્વ કરીને આપે છે. અને આની શું કિંમત છે બેન? નટેલાની કિંમત છે 109. બહુ રિઝનેબલ પ્રાઇસ કહેવાય. આઈ થિંક પૂરા રાજકોટમાં તમે ગમે ત્યાં ચક્કર મારશો ને તમને આ પ્રાઇસમાં વફલ ક્યાંય જોવા નહીં મળે, નહીં આ શેક કિટકેટ આવી રીતના જોવા મળે. હવે એક બાઇટ લઈને આપણે ટ્રાય કરી લઈ. જેમ પહેલાં બેને કીધું હતું ને, એક વસ્તુ ખરેખર એ સારી છે કે આ પ્રાઇસમાં કોઈ બી લોઅર મિડલ ક્લાસ વ્યક્તિ હોય ને એ એના બાળકને અહીંયા રમાડવા માટે લઈ આવે ને તો એને કાંઈ બી મન હોય તો વેફલ શેક આવું ખવડાવી પીવડાવી શકે. એ એક બહુ સારી વાત કહેવાય. અને બીજી વસ્તુ કે હમણાં આપણે ટ્રાય કરીએ પાણીપુરી, જે મેં આગળ કીધું હતું અનલિમિટેડ છે. ઓલું કોઇન્સનું એક કહી દો ને કેવી રીતના હોય છે કે ભાઈ કોઈને રમવું હોય અને અહીંયા ખાવું પીવું હોય તો કેવી રીતના હોય છે? એટલે આપણે છે ને મિનિમમ 120 રૂપિયાથી રિચાર્જ ચાલુ થાય છે. એમાં તમને ટોટલ 4 કોઇન્સ મળી જાય છે. તો તમે કોઈ પણ સિંગલ કોઇનની ગેમ રમો છો તો એમાં તમે તમારા બાળકને 4 ગેમ રમાડી શકો છો. પ્લસ આપણે 2 કોઇન્સની બી ગેમ છે, 4 કોઇન્સની બી ગેમ છે. ઓકે. અને પછી ફૂડમાં અહીંયા અને ફૂડમાં આપણે જે 49 રૂપીસ અનલિમિટેડની જે તમે હમણાં વાત કરી એ જો તમે આપણી પાસે વાવનું કાર્ડ છે, જો તમે મેમ્બર છો તો તમને 49 રૂપીસમાં અનલિમિટેડ પાણીપુરી મળી શકે છે. અને જો તમે વિધાઉટ કાર્ડ અનલિમિટેડ પાણીપુરી જવા માંગો છો તો એ 69 રૂપીસ છે. અચ્છા, ઓકે. હા, એ ટેસ્ટ કરી જોઈએ આપણે. સારો છે. એટલી મજા આવી ને 2-3 બાઈટ તો મેં એમને લઈ લીધા છે. પિઝા તૈયાર થઈને આવી ગયા છે. શું નામ છે એમનું? આ આપણે રોકી રોડ પિઝા છે, ચોકલેટ પિઝા છે. ઓકે, છોકરાઓને મજા આવે. હા, એટલે આપણે એને સ્પેશિયલી ચોકીઝા નામ આપેલું છે. ઓકે. પિઝાની જગ્યાએ ચોકીઝા કહીએ છીએ કારણ કે ચોકલેટ પિઝા છે. કિંમત 129 રૂપીસ. ઓકે. કે જનરલી જે પિઝા એ ખાય છે ને તો એમાં સ્પાઇસી હોય કે કોઈ ઓનિયન ન ખાતું હોય કે કોઈ કેપ્સિકમ ન ખાતું હોય, એટલા માટે સ્પેશિયલી બાળકો માટે થઈને આપણે ચોકલેટ પિઝાનો નવો કોન્સેપ્ટ ચાલુ કર્યો છે. સરસ છે. હવે પાણીપુરી ટ્રાય કરી લઈ બેન ફટાફટ. તીખા. ટુ ટાઈપ્સના પાણી છે, એક મીઠું છે અને એક તીખું છે. આ પુદીના ફ્લેવર છે. ટેસ્ટ ખરેખર બહુ સારો છે. જેમ કીધું ઓલું કાર્ડ તો પછી ફરજિયાત લેવાનું તો હશે જ ને અહીંયા આવે એટલે? 49 રૂપીસમાં જો તમારે અનલિમિટેડ જવું છે તો કાર્ડ સાથે જઈ શકશો. વિધાઉટ કાર્ડ આપણે 69 અનલિમિટેડ છે. ઇન શોર્ટ જેને પૈસા વસૂલ છે એમાં ફૂડ કયો કે પછી ગેમ કયો, જેન્ટ્સ બી પાણીપુરી ખાય છે કે ઓનલી લેડીઝ વધારે ખાય છે?
જનરલી તમે જુઓ ને તો લેડીઝમાં વધારે ક્રેઝ હોય છે. અમારે ત્યાં થોડું ઉલટું ચાલે છે. લેડીઝ ગર્લ્સ કરતાં બોયઝ સૌથી વધારે આવીને અનલિમિટેડ પાણી પૂરી ખાય છે. પછી એ ટાઈમ નથી જોતા, એ સવારે 10:30 11 વાગે આવીને બી અનલિમિટેડ પાણીપુરી ખાઈને જાય છે. ઓહો. અને મેક્સિમમ અત્યાર સુધીમાં હાઈએસ્ટ પાણીપુરી કેટલી ખવાની છે? મેક્સિમમ આપણે ગઈકાલનો સ્કોર છે 150, સૌથી હાઈએસ્ટ સ્કોર છે. ઓહો, 150 કેવી રીતના થાય? છોકરો હતો કે છોકરી? એક કપલ હતું, એમણે બંનેએ 150 સુધી પાણીપુરી અનલિમિટેડ ખાધેલી છે. ઓહો, એટલે બંનેના કાઉન્ટ નહીં, સેપરેટમાં 150. બે? ઓહો, જબરજસ્ત કેપેસિટી છે ભાઈ બધાની. બસ ભાઈ. હવે આઈ હોપ કે તમને લોકોને પ્રોપર બધી માહિતી મળી ગઈ છે અને ફેમિલી સાથે આવવા માટે બેસ્ટ જગ્યા છે. ફૂડ અને ગેમ્સ બંને એક જગ્યાએ અવેલેબલ છે. અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો આ માહિતીને પ્લીઝ વધુમાં વધુ શેર કરી દેજો અને વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય ભારત.